જેતપુરના એક શખ્સે એનઆરઆઈના બેંક ખાતામાંથી પોણા 2 કરોડની ઉચાપત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ લેટિન અમેરિકા ઇક્વાડોરમાં રહેતા સોહિલભાઈ ચોવટિયા માદરે વતન ભારતમાં આવજા કરે છે. તે દરમિયાન જૂનાગઢની મુલાકાતે આવ્યા હોય તેની મુલાકાત ફાઇનાન્સ અને ઇન્વેસ્ટમેન્ટ કરતા પરેશ મોણપરા સાથે થઈ. ત્યારે પરેશે તેને વિવિધ ટર્મ પ્લાન અને અન્ય જગ્યાએ તે રોકાણ કરે તો તેને વધુ આવક થઈ શકશે તેવું જણાવી વિશ્વાસમાં લીધા હતા અને શરૂ થયો ચીટિંગનો અધ્યાય. સોહિલભાઈએ ઇક્વાડોરની પોતાની આવકમાંથી રોકાણ કરવાનું શરૂ કર્યું, જે ધીમે ધીમે 1 કરોડ 71 લાખે પહોંચતા સોહિલભાઈની આંખો ખુલી હતી અને તેને જાણવાનો પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે પરેશ મોણપરાએ તેને મોકલેલા તમામ પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા છે અને પોતાની સાથે છેતરપિંડી કરી છે. આ અંગેની ફરિયાદ સોહિલભાઈએ જેતપુર પોલીસમાં કરતા જેતપુરના એએસપી સાગર બાગમાર સહિતના કાફલાએ પરેશ મોણપરાની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. એમાં ફરિયાદી છે સોહિલ કુમાર પ્રવીણભાઈ ચોવટિયા. એને ફરિયાદી ફરિયાદ કરી કે એમાં જો આરોપી છે પરેશભાઈ મોહનભાઈ મેનપરા, એ જો આરોપી છે તો એ આરોપી અને ફરિયાદી 10 વર્ષ પહેલાં જો હે જૂનાગઢમાં મળ્યા હતા અને જો એમાં આરોપી છે ફરિયાદીને સુઝાવ આપ્યા હતા ઇન્વેસ્ટમેન્ટ માટે, તો જો ફરિયાદીથી બેંક ખાતાથી જો હે બિરલા સનલાઇફમાં ઇન્વેસ્ટ કર્યા હતા પૈસા અને પછી બિરલા સનલાઇફથી જો હે પાછા ફરિયાદીને પત્નીને ખાતામાં એ પૈસા જો હે ટ્રાન્સફર કર્યા હતા અને બિરલા સનલાઇફની ખોટી સ્લીપો બનાવીને જો આરોપી છે ફરિયાદીને બતાવી હતી કે પૈસા ઇન્વેસ્ટ થઈ ગયા અને પછી જો હે એને પત્નીને મોબાઈલ નંબર પણ ચેન્જ કરી નાખ્યા આરોપી અને એવી રીતે જો હે ખોટા જો ઇન્વેસ્ટમેન્ટ કર્યા અને પછી ફરિયાદી જો આરોપી જો છે એના પૈસા જો હે આપણે પોતાને યુઝ માટે ટ્રાન્સફર કરી લીધા. એમાં વાત આ હતી કે ફરિયાદી જો છે એ ઇન્ડિયામાં નથી રહેવાનો, સાઉથ અમેરિકામાં રહેવાનો ઇક્વાડોરમાં. તો ફરિયાદી જો ડેલી લેવલ માટે બેંકને મેન્ટેનન્સ નથી રાખવાની, જો આરોપી છે એ આરોપી જ એમની મેન્ટેનન્સ કરવાનો હતો. તો આરોપી અહીંયા જો એ મોબાઈલ નંબર જો એ બેંક ખાતામાં આપણા મોબાઈલ નંબર પણ આપી દીધા તો ફરિયાદીને એની કોઈ જાણ નથી હતી, તો એને આ તરીકાનો જો એમાં જો ખોટો બનાવ બની ગયો. એમાં ઇન્વેસ્ટમેન્ટ યા કોઈ ફોરેન ફંડનો બેસિકલી ફરિયાદીનો ખુદના ફંડ હતો, જ્યાં ફરિયાદીનો ત્યાં સાઉથ અમેરિકામાં જો એમની ઇન્કમ હતી તો આ જો ઇન્કમ અહીંયા ટ્રાન્સફર કરતો હતો, તો એવી રીતનો ફંડ હતો. હું તમને જાણ કરી કે એમાં જો આરોપી છે તો મોબાઈલ નંબર પોતાના આપી દીધા હતા, તો ફરિયાદીને કોઈ જાણ નથી હતી કે ક્યારે કોઈ વિડ્રોલ અને કોઈ ડિરેક્શન થાય, તો આ તરીકે જો એ આરોપી એમાં ટ્રાન્ઝેક્શન કરી દીધા. અત્યારે તો એક જ આરોપી છે અને કોર્ટ માનનીય કોર્ટ જો હે એમાં 11 દિવસની આરોપીને રિમાન્ડ આપી. એ ભાઈ આઈસીઆઈસીઆઈમાં આસિસ્ટન્ટ મેનેજર હતા, મારા ખ્યાલથી મોટા પોસ્ટ ઉપર જ હતા. ત્યાં આપણે ઇન્વેસ્ટ કરેલું મ્યુચ્યુઅલ ફંડમાં પ્રુ લાઈફમાં ને એમાં ને એમાં ડેઈલી ટ્રેકિંગ કરી અને પ્રોફિટ જનરેટ કરાવેલો, માર્કેટ પ્લસ માઇનસ હોવા છતાં આપણને એની ઉપર ટ્રસ્ટ આવી ગયો. પછી એણે FD માં કન્વર્ટ કરાવીને પછી HDFC માં અકાઉન્ટ ખોલાવડાવેલું, કેમ કે એના કહેવા પ્રમાણે એ ચેક પાછો ICICમાં જમા ન થઈ શકે એટલે HDFC માં ખોલાવી અને એમાં એણે કઈ રીતે પાસવર્ડ જનરેટ કર્યો અને કઈ રીતે કર્યું એ તો હવે આગળ પોલીસ એને પૂછે જ છે, કેમ કે અમને બી અંધારામાં 2015ની મેચ્યુરિટી ડેટનું સર્ટિફિકેટ રાખીને રાખેલા એટલે અમને બી બહુ લેટ ખબર પડી. 2015ની મેચ્યુરિટી ડેટ પછી તો હું અહીંયા હતો જ નહીં. 2018માં જ્યારે આવ્યો અને બેંકમાં જઈને મેં સ્ટેટમેન્ટ કઢાવ્યા પર્સનલી જઈને, જોવાની વાત એ મારા વાઇફના નામનું અકાઉન્ટ છે, હું બેંકમાં ગયો મને સ્ટેટમેન્ટ બી ન મળ્યા, આ વ્યક્તિને પાસવર્ડ એડ થઈ ગયો. એટલે જોવાની વાત એ કે મારે મારી વાઇફને પર્સનલી લઈને જવું પડ્યું ત્યારે મને એના સ્ટેટમેન્ટ ઇસ્યુ કરવામાં આવ્યા અને આ ભાઈને કઈ રીતે પાસવર્ડ એડ થયો એ જોવાની વસ્તુ. ડોલરનું ફંડ હતું, અમે ત્યાં જે અમારી કંપની છે ત્યાંથી અમે એક્સપોર્ટર છીએ, એમાં જે પૈસા જનરેટ થાય અમે આપણે સેફ્ટી ફેમિલી સેફ્ટી માટે અહીંયા અમે જમા કરાવેલા અને ઓબ્વિયસ છે કે આપણે ઇન્ડિયામાં જ વિચારીએ કે ભાઈ આપણું ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયામાં વધારે સેફ છે, આપણે ઇન્ડિયામાં જ મોકલીએ બહાર રાખવા કરતાં, એટલે અમે અહીંયા ઇન્ડિયાની બેંક્સમાં રાખેલું. બેંક્સ આટલી બિગ કોર્પોરેટ બેંક્સ છે, આટલી મોટી મોટી બેંકો છે, તો એ લોકોને એના સિક્યુરિટી લેવલ ટાઈટ રાખવા જોઈએ. હવે જોઈએ આગળ શું આનું થાય છે.